અનાવૃત બીજધારી વનસ્પતિમાં આપણે એવું કહી ગયા હતા કે જે વનસ્પતિના બીજને ફરતે આવરણ આવેલું ન હોય, એટલે કે જો અહીંયા આપણે કીધું છે કે જે અંડકો ખુલ્લા હોય અને અનાવૃત બીજધારીમાં જે અંડકો છે તે અંડકો એ નગ્ન અથવા ખુલ્લા હોય એટલે જ આપણે એને અનાવૃત બીજધારી વનસ્પતિ કહીએ. આજે આપણે જે ભણવાનું છે કે આવૃત બીજધારીના સામાન્ય લક્ષણો જણાવો. તો કે આવૃત બીજધારી વનસ્પતિમાં અંડકો છે તે એ ખુલ્લા કે નગ્ન હોતા નથી. આવૃત બીજધારી વનસ્પતિઓ કે સપુષ્પ વનસ્પતિઓમાં પરાગરજ અને અંડકો છે તે એ વિશેષ રચનામાં પરિણમતા જોવા મળે છે. બરાબર, આ જે વિશેષ રચના છે એ વિશેષ રચનાને આપણે પુષ્પ છે તે પુષ્પ તરીકે ઓળખતા હોઈએ છીએ. એના કેવા તરીકે ઓળખવા આપણે પુષ્પ તરીકે ઓળખવા. આવૃત બીજધારી વનસ્પતિમાં બીજ એ ફળ દ્વારા ઘેરાયેલા હોય છે. બરાબર ને? આપણે કેરી ખાય એની અંદર ગોઠલો છે એ ગોઠલો, બરાબર, તો એ ગોઠલાની અંદર બીજ છે એ બીજ રહેલું. સફરજન ખાય તો સફરજનમાં બીજ અંદર હોય, બહારનો જે ભાગ છે એને આપણે ફળ તરીકે ઓળખીએ. આવૃત બીજધારી વનસ્પતિઓ નૈસર્ગિક નિવાસના એ વિશાળ ક્ષેત્રમાં થતો વનસ્પતિનો એ અસાધારણ મોટો સમૂહ છે. પૃથ્વી ઉપર જો કોઈ પણ વનસ્પતિનો સૌથી મોટામાં મોટો જો કોઈ વનસ્પતિ સમૂહ હોય તો એ કયો છે? તો કે આવૃત બીજધારી વનસ્પતિનો સમૂહ છે. તેના કદ વિસ્તાર ખૂબ જ નાના હોય છે. બરાબર, જેમ કે ગુલફિયા કે ગુલફિયા એ આંગળીના ટેરવા છે, ટેરવા ઉપરના ભાગમાં એ આટલા ભાગની અંદર અહીંયા વનસ્પતિ સમાયેલી. એને તમારે જોવી હોય તો તમારે માઇક્રોસ્કોપ દ્વારા આ ગુલફિયા છે ગુલફિયાને તમારે જોવી. જ્યારે એની સામે નીલગિરી છે તે નીલગિરીના ઊંચા વૃક્ષો લગભગ 100 મીટર સુધીની ઊંચાઈ છે એ ઊંચાઈ ધરાવતા આપણને જોવા મળે છે. અનાવૃત બીજધારી છે એ આપણને ખોરાક, ઘાસચારો, બળતણ, ઔષધો અને બીજી ઘણી અગત્યની વ્યવસાયિક પેદાશો છે એ પૂરી પાડતું આપણને જોવા મળે છે. એને બે વર્ગ છે એ બે વર્ગની અંદર વિભાજિત કરવામાં આવે છે. એક દ્વિદળી વનસ્પતિ અને બીજું જે છે એને એકદળી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. દ્વિદળી વનસ્પતિ છે તેના બીજપત્રોની સંખ્યા 2 હોય. વાલ, વટાણા, મગફળી, બરાબર, આ બધામાં તમે જોશો તો એનું ઉપરનું જે આવરણ છે, બરાબર ને, મગફળીનું તમે પોતું કાઢી નાખો તો એ બે ભાગમાં વિભાજિત થાય તો એ બે એના બીજપત્રો. પછી તમે જોયું હશે કે એના જે પર્ણો છે એ પર્ણો એ કેવા હોય તો કે જાડી જાડી જેવી રચના ધરાવતા, બરાબર, એટલે ઝાલાકાર શિરા વિન્યાસ ધરાવતા. અને પુષ્પો છે એ પુષ્પો એ ચતુરાવયવી અથવા તો પંચાવયવી પુષ્પો હોય. એની અંદર પુષ્પના જે દરેક અંગ હોય એટલે કે શ્રી કેસર, બરાબર છે, પછી વજ્રચક્ર, દલચક્ર, આ બધાયમાં વજ્રચક્રની સંખ્યા કેટલી હોય તો કે 5 હોય. દલપત્રની સંખ્યા કેટલી હોય તો કે 5 હોય. તેને આપણે પંચાવયવી પુષ્પ તરીકે ઓળખીએ છીએ. જ્યારે એકદળી વનસ્પતિ છે તેના બીજમાં એક જ બીજપત્ર આવે અને પર્ણો છે તે પર્ણો એ સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે અને એ ત્રિઅવયવી પુષ્પો છે તે ત્રિઅવયવી પુષ્પો ધરાવતું જોવા મળે. એની અંદર કુલ જે અંક જે સંખ્યા આવે છે એ હોય 3. પુષ્પના નરલિંગી અવયવ છે એને પુંકેસર તરીકે ઓળખવામાં. બરાબર, દરેક પુંકેસર છે પાતળા તંતુ, યોધી અને ટોચના ભાગે એ પરાગાશય છે એ પરાગાશયનું બનેલું આપણે જોવા મળે છે. બરાબર, આ એનો તંતુ છે, આ એનો પરાગાશયનો ભાગ છે. જ્યારે આ જે છે આ
એનો યોજી જે છે એ યોજીનો ભાગ ધરાવે. ખ્યાલ આવી ગયો? તો આ પાતળો એવો તંતુ, એના પછી આ યોજી અને પરાગાશય છે, જે પરાગાશય એ પુંકેસર છે, જે પુંકેસર આ આખી રચના જ્યારે ભેગી થાય ત્યારે આપણે પુંકેસર છે, એ પુંકેસર તરીકે ઓળખીએ. પરાગમાર્ગી કોષના અર્ધીકરણને અનુલક્ષીને લઘુ બીજાણુઓ ઉત્પન્ન થાય, જે પુખ્ત થઈ અને પરાગરજ છે, એ પરાગરજમાં એ પરિણમતા જોવા મળે છે. જ્યારે પુષ્પમાં માદા લીંગી અંગ જે છે એ સ્ત્રી કેસર છે. સ્ત્રી કેસરના તલસ્થ ભાગે ઉપસેલું બીજાશય, લાંબી પાતળી પરાગવાહિની અને ટોચના ભાગે પરાગાસન જે છે એ આવેલું આપણને જોવા મળે. આ બીજાશય જે છે આ પરાગવાહિની છે અને આ જે છે એ પરાગાસન છે. બરાબર? તો આ પ્રકારની રચના જે છે આ પ્રકારની રચના એની અંદર આવેલી આપણને જોવા મળે છે. બીજાશય જે છે એ બીજાશયની અંદર અંડકો જે છે અંડકો એ ઉત્પન્ન થાય. સામાન્ય રીતે પ્રત્યેક અંડક પાસે મહાબીજાણુ માતૃકોષ હોય છે, જે અર્ધીકરણ પામે અને એક તીર 4 મહાબીજાણુઓ ઉત્પન્ન કરે. તેમાંના 3 અવનત પામે છે અને એક વિભાજન પામે અને ભ્રૂણપુટ જે છે એ ભ્રૂણપુટનું નિર્માણ કરે. દરેક ભ્રૂણપુટ 3 કોષીય એક અંડસાધન છે, અંડસાધન ધરાવે. એમાં એક અંડકોષ અને 2 સહાયક કોષ, 3 પ્રતિધ્રુવીય કોષો અને 2 ધ્રુવીય કોષ કેન્દ્રો આવેલા છે. એટલે કુલ 8 કોષ જે છે એ 8 કોષ કેન્દ્રીય રચના છે. ધ્રુવીય કોષ કેન્દ્રો જે છે એ જોડાઈને દ્વિતીય કોષ કેન્દ્ર જે છે એ કોષ કેન્દ્રનું સર્જન છે. પરાગાશયમાંથી પરાગરજ જે છે પરાગરજ એ વિકિરણ પામ્યા બાદ પવન કે વિવિધ અન્ય વાહકો દ્વારા પરાગરજને સ્ત્રી કેસરના પરાગાશય પર સ્થળાંતરિત કરવામાં આવે, જેને પરાગનયનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. પરાગાશય પર પરાગરજનું અંકુરણ થાય અને એના પરિણામ સ્વરૂપે પરાગાશય અને પરાગવાહિની જે છે એ પેશીઓ દ્વારા પરાગનલિકામાં વિકાસ પામતી જોવા મળે છે અને પરાગનલિકા જે છે એ અંડક સુધી પહોંચતી આપણને જોવા મળે છે. પરાગનલિકા ભ્રૂણપુટમાં પ્રવેશી 2 નરજન્યુઓ મુક્ત કરે. આ 2 નરજન્યુમાંનો એક નરજન્યુ અંડકોષ સાથે જોડાય છે અને ફલિતાંડનું નિર્માણ કરે, જ્યારે બીજો નરજન્યુ એક દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાય છે અને તૃતીય પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્ર ઉત્પન્ન કરે છે. આ 2 જોડાણો એ સંકલિત હોવાને પરિણામે આ જે ઘટના છે એ ઘટનાને આપણે બેવડા ફલન તરીકે ઓળખીએ અને એ આવૃત બીજધારી વનસ્પતિની એક અજોડ ઘટના છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? આપણે જે વાત કરતા હતા, બરાબર, જેની અંદર એક અંકુશ, તો આ જે છે આ એક અંકુશ છે, એની બાજુમાં આપણી સહાયક કોષો છે, વચ્ચે આવી જે રહેલા છે એ દ્વિતીય કોષ કેન્દ્રો છે, જ્યારે ઉપરની બાજુએ આ 1, 2 અને 3 એ પ્રતિધ્રુવીય કોષ કેન્દ્રો છે. આ જે છે એ પરાગવાહિની છે, એની અંદર આ 2 નરજન્યુઓ રહેલા છે. એમાંનો એક નરજન્યુ આની સાથે સંયોજાશે, જ્યારે બીજો નરજન્યુ આની સાથે છે. બરાબર? એટલે એને પરિણામે અહીંયા પણ ફલન થયું અને અહીંયા પણ ફલન થયું. એટલે આ 2 જગ્યાએ ફલન થયું, એટલે એ જે ફલનની ઘટના છે એને આપણે બેવડા ફલન છે, બેવડા ફલન તરીકે આપણે એને ઓળખીએ. હવે આ જે ફલન થાય અને ફલિતાંડ બને, એટલે એ ફલિતાંડનો ભ્રૂણમાં વિકાસ થાય અને જે તૃતીય કોષ કેન્દ્ર બન્યું, અહીંયા ફલન થયું એટલે એને પરિણામે તૃતીય કોષ કેન્દ્ર બન્યું, જેને પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે. એની અંદરથી ભ્રૂણકોષ જે છે ભ્રૂણકોષનો
જે વિકાસ પામતા ભ્રૂણને પોષણ આપે છે. આપણે મગફળીમાં જે ખાઈએ છીએ બરાબર એ જે છે ભ્રૂણ કોષનો ભાગ આપણે ખાઈએ છીએ બરાબર. એની અંદરનો વચ્ચે જે કોટો જે છે ને કોટો એ બીજ છે બરાબર કે જેની અંદરથી નવો છોડ જે છે એ નવો છોડ એ ઉત્પન્ન. હવે જ્યારે આ પ્રક્રિયા પૂરી થશે ત્યારે અહીંયા રહેલા આ જે સહાયક કોષો છે તે સહાયક કોષો અને પ્રતિધ્રુવીય કોષો છે તે પ્રતિધ્રુવીય કોષો એ અવનત પામે અથવા તો નાશ પામે. આપણે સાદી ભાષામાં એવું કહી શકીએ કે ગાયબ થઈ જાય. હવે આ ઘટના દરમિયાન અંડકો જે છે એ અંડકો એ બીજમાં પરિણમશે અને બીજાશય જે છે એ બીજાશયનો છોડની અંદર વિકાસ જે છે એ વિકાસ થતો આપણને જોવા મળે. તો અહીંયા આ જે ચેપ્ટર છે એ ચેપ્ટરની અંદર આપણે લીલ, દ્વિઅંગી, ત્રિઅંગી, અનાવૃત અને આવૃત બીજધારી વનસ્પતિ છે એના વિશેની આપણે વાત કરી ગયા. હવે આવતા લેક્ચરની અંદર આપણે આના પછીનો જે છેલ્લો જે ટોપિક છે બરાબર એકવિધ જીવનચક્ર, વિવિધ જીવનચક્ર અને એકવિધ દ્વિવિધ જીવનચક્ર એના વિશેની વાત કરવાની બરાબર. Fertilization in flowering plants. In this module, you will learn about the process of fertilization in flowering plants. Fertilization in flowering plant is defined as the fusion of male gamete carried by pollens with a female gamete present in the ovule to form a diploid zygote which later develops into an embryo. It may be interesting to learn that the fertilization in plants is known as double fertilization as two fusions occur in the embryo sac instead of one. These fusions are called syngamy and triple fusion. On reaching the stigma, the pollen grain containing two nuclei germinates to produce the pollen tube. The pollen tube grows down into the style, deriving nutrition from it. The generative nucleus and the vegetative nucleus of the pollen grain move to the lower end of the pollen tube. Here the generative nucleus divides mitotically into two male gametes or sperms. The vegetative or tube nucleus of pollen grain is responsible for the growth of pollen tube. The vegetative nucleus degenerates after reaching the ovule. The pollen tube at this stage with a vegetative nucleus and two male gametes grows down into the ovary. The entry of the pollen tube into the ovule through the mycopyle, chalaza or integuments is known as porogamy, chalazogamy and mesogamy respectively. Porogamy is the most common out of these. After the pollen tube enters the ovule, it discharges the two male gametes it carries into the synergids of the embryo sac. This causes the synegid cells to rupture, thus leading to the fusion of a male gamete with an egg nuclei or an oosphere. Due to this fusion, a diploid zygote is formed, which gives rise to an embryo. This process is known as generative fertilization or syngamy. After the double fertilization, the ovary starts to swell and develops into a fruit with seeds. In this module, you learned that fertilization in flowering plants is the process of fusion of the male and the female gamete. Fertilization in plants is known as double fertilization as two fusions, syngamy and triple fusion, occur. The compatible pollen grains produce a pollen tube. After reaching the ovary, the pollen tube enters the ovule via micropyle, chalaza or integuments. After entering the ovule, the pollen tube enters the synergids and ruptures it. The pollen tube releases two male gametes in the synergids. One of the male gametes fuses with the egg nuclei to form a diploid zygote. This process of fertilization is known as syngamy.
Another male gamete moves towards the central cell and fertilizes with two polar nuclei. This process of fertilization is known as the triple fusion.